સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ. સંવત 1882ના ફાગણવદી છઠ્ઠને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી અમદાવાદ મધ્યે શ્રી નરનારાયણના મંદિરની સન્મુખ વેદિકા ઉપર ગાદી તકીય યુક્ત જે ઢોલિયો તે ઉપર વિરાજમાન હતા ને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને કોટને વિશે ગુલાબના હાર પહેર્યા હતા ને પાગને વિશે બેઉ કોરે ચમેલીના પુષ્પના તોરા ઝૂકી રહ્યા હતા ને બેઉ કાન ઉપર ગુલાબના ગુચ્છ વિરાજમાન હતા ને ગુલાબનો મોટો ગુચ્છ હસ્તકમળમાં લઈને મુખારવિંદ ઉપર ફેરવતા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી સંધ્યા આરતી થઈ રહી તે કેળે કુબેરસિંહે શ્રીજી મહારાજ પ્રત્યે પ્રશ્ન પૂછ્યો, જે હે મહારાજ, જે પુરુષને ભગવાનનો નિશ્ચય પોતાના હૃદયમાં યથાર્થ થયો હોય તે નિશ્ચય ક્યારેય ન ડગે તે ઉપાય કહો. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે આ વાત તો સૌને સાંભળવા યોગ્ય છે, તે માટે સર્વે સાવધાન થઈને સાંભળો. જે પ્રત્યક્ષ એવા જે ભગવાન તેનું આવી રીતે મહાત્મ્ય જાણે તો નિશ્ચય ડગે નહીં તે મહાત્મ્ય કહીએ છીએ. જે આ સત્સંગને વિશે જે ભગવાન વિરાજે છે તે જ ભગવાનમાંથી સર્વે અવતાર થયા છે ને પોતે તો અવતારી છે ને એ જ સર્વેના અંતર્યામી છે. એ જ અક્ષરધામને વિશે તેજોમય છે ને સદા સાકાર રૂપ છે ને અનંત ઐશ્વર્યયુક્ત છે ને એ જ અનંત બ્રહ્માંડના રાજા ધીરાજ છે ને અક્ષર બ્રહ્મના પણ કારણ છે. તે ભગવાન જ્યારે પ્રગટ થઈને ઋષભદેવની ક્રિયાને ગ્રહણ કરે ત્યારે જાણીએ જે ઋષભદેવ છે ને જ્યારે રામા અવતારનું ચરિત્ર કરે ત્યારે જાણીએ જે રામચંદ્રજી છે ને જ્યારે શ્રીકૃષ્ણની લીલા આચરે ત્યારે જાણીએ જે શ્રીકૃષ્ણ છે. એ જ પ્રકારે જે જે અવતારની ક્રિયા જાણ્યામાં આવે ત્યારે એમ સમજવું જે મોરે ભગવાનના જેટલા અવતાર થયા છે તે સર્વે આમાંથી થયા છે ને એ જ ભગવાન સર્વે અવતારના કારણ છે એમ સમજે તો તેનો નિશ્ચય ડગે નહીં ને એમ ન સમજે તો કાંઈક ડગમગાટ થાય ખરો, એનો એ ઉત્તર છે. ને તે જ શ્રીકૃષ્ણ ભગવાન પોતે શ્રી નરનારાયણ રૂપે કરીને ધર્મ થકી ભક્તિને વિશે પ્રગટ થયા છે તે માટે આ શ્રી નરનારાયણને અમે અમારું રૂપ જાણીને અતિ આગ્રહ કરીને સર્વેથી પ્રથમ આ શ્રીનગરને વિશે પધરાવ્યા છે. માટે આ શ્રી નરનારાયણને વિશે ને અમારે વિશે લગારે પણ ભેદ સમજવો નહીં ને બ્રહ્મધામના નિવાસી પણ એ જ છે એવી રીતના શ્રીજી મહારાજના વચન સાંભળીને વળી કુબેરસિંહે પૂછ્યું, જે હે મહારાજ, તે બ્રહ્મપુર કેવું છે તેનું રૂપ કહો ને તેને વિશે જે ભગવાનના ભક્ત છે તેનું રૂપ કહો. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે અક્ષરરૂપ જે બ્રહ્મ છે તે જ શ્રી પુરુષોત્તમ નારાયણને રહેવા સારું ધામરૂપ થયું છે ને સર્વ અક્ષર બ્રહ્મ થકી ભગવાનના ધામરૂપ જે અક્ષર બ્રહ્મ તે અનાદિ છે ને તે બ્રહ્મધામને વિશે બહુ પ્રકારના મહોલ છે, તે મહોલને વિશે બહુ પ્રકારના ગોખ છે ને બહુ પ્રકારના ઝરૂખા છે ને બહુ પ્રકારની તેને અગાસિયું છે, તેને વિશે બહુ ચિત્ર વિચિત્રપણું છે ને બહુ પ્રકારના ફુવારા છે ને બહુ પ્રકારના બાગ બગીચા છે ને તેમાં ફૂલ પણ અનંત જાતના છે ને તેજોમય છે ને અનંત છે ને એને કોઈ ધામની ઉપમા ન દેવાય તેવું છે અને ગોલોક પણ એને કહીએ ને અનંત અન્ય ધામની વિભૂતિઓ તે થકી અસંખ્ય કોટી જાતની શોભાનું અધિકપણું છે ને અપાર છે. ત્યાં દ્રષ્ટાંત છે જેમ આકાશ અપાર છે, તેની ચારે કોરે જોઈએ તે કોઈ દિશામાં અંત આવતો નથી, તેમ એ ભગવાનના ધામનો હેઠે ઉપર ને ચારે કોર અંત નથી, કેમ જે એ અપાર છે, તેનો જો પાર લેવા માંડે તો પાર આવે નહીં એવું મોટું બ્રહ્મપુર છે.
તે બ્રહ્મપુરને વિશે જે પદાર્થ છે તે સર્વે દિવ્ય ચૈતન્યમય છે, ને તે ધામને વિશે અસંખ્ય પાર્ષદ રહ્યા છે. તે કેવા છે તો દિવ્ય આકાર સહિત ને તેજોમય છે, ને સર્વભૂત પ્રાણી માત્રના અંતર્યામી છે. તે સર્વે ભગવાનની સેવામાં નિરંતર તત્પર રહ્યા છે, ને તેજ ધામના જે પતિ અને અક્ષરાધિક મુક્તના સ્વામી ને પરબ્રહ્મ પુરુષોત્તમ જે છે તે જ આ સત્સંગને વિશે વિરાજમાન છે. આવો જેનો નિશ્ચય છે તે જ બ્રહ્મધામને પામે છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે અમદાવાદનું છઠ્ઠું થયું.